સુરત શહેરના છાબરાભાટામાં ડ્રેનેજ લાઇન બિછાવવામાં મનપા અધિકારીઓએ બુદ્ધનું દેવાળું ફૂંકાવી દીધું છે. 7 વર્ષથી રસ્તો બન્યો નથી, ત્યારે ચોમાસામાં પણ છાબરાભાટા વિસ્તારમાં પાણી ભરાઈ જતા રસ્તા ઉપર કાદવ કિચડને કારણે સ્થાનિક રહીશો હવે તો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અમરોલી છાપરાપાટા વિસ્તારનો વર્ષ 2006માં સુરત મનપાની હદમાં સમાવેશ થયો ત્યારે પંચાયત સમયમાં આ વિસ્તારમાં અનેક સોસાયટીઓ બની ગઈ. છાપરાપાટા વિસ્તારમાં પટેલ પાર્ક સોસાયટી પાસે સ્ટાર ગેલેક્સી એપાર્ટમેન્ટ છે. ત્યાં ડ્રેનેજ વિભાગ દ્વારા ઘણા વર્ષો પહેલા ડ્રેનેજ લાઇન નખાઈ હતી. નાની પડતી હોવાથી મોટી લાઇન પણ નાખવામાં આવી ત્યારે સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર મનપા અધિકારીઓએ ડ્રેનેજ લાઇન નાખવામાં બુદ્ધિનું દેવાળું ફૂંકી દીધું છે. આ ભૂંગળાઓ રસ્તાના લેવલથી 1 ફૂટ ઉપર નાખવામાં આવ્યા. રસ્તા ઉપર માટીનું પૂરણ કર્યું હોવા છતાં ડ્રેનેજ લાઇન દેખાઈ રહી છે, જેથી 7 વર્ષથી રસ્તો બની જ શક્યો નથી. લાઇનની ઊંચાઈ વધુ હોવાથી પાકો ડામર રોડ પણ બની શકે તેમ નથી, જેથી ચોમાસામાં રસ્તા ઉપર પાણી ભરાઈ જતા કિચડનું સામ્રાજ્ય પણ સર્જાય છે. પાલિકામાં લોકોએ અનેક વાર ફરિયાદ કરી છે, પરંતુ કોઈ અધિકારી સ્થળ તપાસ માટે આવે છે, પરંતુ લાઇન લેવલનું કામ આજ દિન સુધી થતું જ નથી. ડ્રેનેજ લાઇન નાખવામાં આવતા લોકોના લાખો રૂપિયાનો વ્યય થઈ રહ્યો હોય તેવું અહીં સ્પષ્ટ દેખાય છે. શ્રીનાજી રેસિડેન્ટ આના સ્થાનિક છું વોર્ડ 1નો. આજે છાપરાભાઠાની બાજુ પાછળમાં પટેલ પાર્ક અને સ્ટાર ગેલેક્સી સોસાયટી આવેલ છે. આજે SMCની અંદર હું 2017માં આ જગ્યાએ રહેવા આવ્યો ત્યારનું 24 કલાક અહીંયા ડેમેજ લાઇનનું પાણી નીકળતું હતું. ડેમેજ લાઇનનું પાણી 24 કલાક નીકળતું, વારંવાર ફરિયાદ આપતા રાંદેલ ઝોનને વારંવાર ફરિયાદ આપતા આજે મુકેશભાઈના કહેવાથી પાછળ બીજી લાઇન નખાણી આપણા ધારાસભ્ય શ્રીએ. તો આ લાઇન જે અત્યારે બંધ છે કે ચાલુ છે એનો કોઈ ઉકેલ નથી. અહીંયા ચોમાસામાં કેટલી તકલીફ પડે છે, રોડથી 1 ફૂટ ડેમેજ લાઇનનું ભૂંગળું ઉપર છે. તો આ રોડથીને 4 ફૂટ અંદર હોવું જોઈએ, એની જગ્યાએ આજે રોડથી 1 ફૂટ ઉપર ડેમેજ લાઇનનું ભૂંગળું છે. તો આમાં બુદ્ધિનું પ્રદર્શન કોનું છે? SMG કર્મચારીઓનું કે કોન્ટેક્ટ બેઝવાળાનું કે જેણે પ્લાન આપ્યો એનું? બ્યુરો રિપોર્ટ, ચેનલ આઈ વિટનેસ, સુરત.